ઉત્તર ગુજરાતમાં પણ રંગ જમાવતા રાહુલ ઝૂંપડીમાં લીધી ચાની ચુસ્કી. વાડીનાથ માધવના મંદિરે નમાવ્યું શીશ. મોદી સરકાર પર વરસ્યા રાહુલ, કહ્યું મોદી કરે છે વાયદાઓનો વેપાર. બનાસકાંઠામાં પૂર સહાયનો પણ ઉઠાવ્યો મુદ્દો. પ્રથમ તબક્કાની નિવ્યાસી બેઠક માટે ભાજપ કરશે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. એક દિવસમાં ત્રણ વિધાનસભા બેઠકો પર થશે પ્રચાર. રાહુલ ગાંધીને મળવા પહોંચ્યા પ્રવીણ રામ. ફિક્સ પગાર, રોજગારી અને ખેડૂતોના મુદ્દે થઈ શકે છે ચર્ચા. મારા અંગત લોકો જ છે ભાજપના સંપર્કમાં. હાર્દિક પટેલનો સામે આવ્યો આરોપ મૂકતો વીડિયો. પાસ દ્વારા કોંગ્રેસ પર કરાયું દબાણ. મોરબીના 3 જિલ્લામાં પાસને ટિકિટ આપવા કરી રજૂઆત. અને સંજય લીલા ભણસાળીની ફિલ્મ પદ્માવતીનો ઠેર ઠેર વિરોધ. રાજપૂત સેનાની ચીમકી. મંજૂરી વગર જીએમડીસીમાં મોટી સભા કરવાની કરી વાત. નમસ્કાર દર્શક મિત્રો, હું જીગર દેવાણી સ્વાગત કરું છું આપનું. આજે ગુજરાતમાં મહત્વપૂર્ણ ખબરથી શરૂઆત કરીએ તો રાહુલ ગાંધીને પ્રવીણ રામ મળવા પહોંચ્યા હતા. થરા ખાતે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરશે. વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ પહેલા નવસારીમાં પણ રાહુલ સાથે મુલાકાત કરી ચૂક્યા છે. નવસારીમાં રાહુલ સમક્ષ પ્રવીણ રામે માંગો પણ મૂકી હતી. નવસારીમાં પણ રાહુલ સાથે તેઓ મુલાકાત કરી ચૂક્યા હતા. નવસારીમાં રાહુલ સમક્ષ પ્રવીણ રામે કેટલીક માંગણીઓ કરી. થરા ખાતે રાહુલ ગાંધી સાથે મુલાકાત પણ તેમણે કરી હતી. વિવિધ મુદ્દાઓને લઈને તેમણે ચર્ચા પણ કરી હતી. રાહુલ ગાંધીને મળવા પ્રવીણ રામ પહોંચ્યા છે. જોવાનું એ છે કે આ મુલાકાત કેટલી અંશે કોંગ્રેસને ફળે છે. ચૂંટણી નજીક આવે છે ત્યારે વિવિધ મુદ્દાઓને લઈને અલગ અલગ આંદોલનકારીઓ, અલગ અલગ સંગઠનોના આગેવાનો કોઈને કોઈ રીતે રાજકીય પાર્ટીના આગેવાનો અને કોઈ મોટા નેતાને મળવાની કોશિશ કરતા હોય છે. તો આ બાજુ રાજકીય પાર્ટીનો પણ સતત એ જ કોશિશ અને પ્રયાસ રહેતો હોય છે કે તેઓ તેમને મળીને તેમને સાંત્વના આપે તેમના મુદ્દાઓને લઈને. પરંતુ અહીંયા પ્રવીણ રામે જે રીતે અહીંયા મુલાકાત કરી છે તે જોતા આગળના સમયમાં આ મુલાકાત કેટલી અંશે કેટલી હદે રાહુલ ગાંધીને તથા ગુજરાત કોંગ્રેસને ફાયદો અપાવે છે તે જોવું રહ્યું. ગુજરાત વિધાનસભા 2017ની ચૂંટણીને ગણતરીના દિવસો જ હવે બાકી છે ત્યારે બંને પક્ષે એડી ચોટીનું જોર લગાવી દીધું છે. ખાસ કરીને રાહુલ ગાંધી જ્યારે થરા ખાતે તેમને પ્રવીણ રામની મુલાકાત લીધી ત્યારે વિવિધ મુદ્દાઓને લઈને તેમને ચર્ચા કરી હતી. અલગ અલગ મુદ્દાઓમાં રાહુલ ગાંધી કયા મુદ્દાને લઈને સહમત થયા છે, કયા મુદ્દાને લઈને સહમતિ સાધવામાં આવી છે તે તો આગળનો સમય જ બતાવશે. એક બાદ એક તમામ સંગઠનો રાહુલ ગાંધી કોંગ્રેસને મળવા માટે આગળ આવી રહ્યા છે ત્યારે શું ખરેખર કોંગ્રેસ આ વખતે ફરી એકવાર ઊભું થઈ રહ્યું છે કે શું એક મોટો સવાલ છે. આપણે જોયું કે રાહુલ ગાંધીની અત્યાર સુધીની તમામ ગુજરાત મુલાકાત ઘણી જ રોચક રહી. એક અલગ જ અંદાજમાં તેઓ જોવા મળ્યા. અલગ અલગ લોકોને તેઓ મળ્યા, ખૂબ મુલાકાત કરી, ખૂબ લોકોનો સંપર્ક કર્યો અને લોકોનો એક વિશ્વાસ જીતવાની સતત કોશિશ તેમની રહી. તમામ મુદ્દાઓને તેમણે આવરી લીધા, ચાહે પાટીદારોનો હોય, દલિતોનો હોય કે પછી નેશનલાઇઝ મુદ્દા જે હતા, જે ખાસ કરીને જીએસટી કાળા નાણાંને લઈને નોટબંધી હોય, આ તમામ મુદ્દા પર લોકોને શું તકલીફ પડી, લોકોના શું રિવ્યૂઝ છે, લોકોને કયા ફેરફાર અને બદલાવની આવશ્યકતા છે. આ સિવાય બીજા કયા એવા આગેવાનો સંગઠનો છે જે ક્યાંક ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે તેમની પણ તેમને મુલાકાત લીધી છે. ત્યારે ખરા અર્થમાં ગુજરાતની જનતા કયા સ્તર સુધી જઈ, કેટલે અંશે, કેટલે હદે રાહુલ ગાંધીને અને ગુજરાત કોંગ્રેસને સપોર્ટ કરે છે એ તો આગળના મહિનામાં જ ખ્યાલ આવશે. તો થરા ખાતે રાહુલ ગાંધીએ મહત્વપૂર્ણ મુલાકાત કરી હતી. રાહુલ ગાંધીને પ્રવીણ રામ મળવા માટે પહોંચ્યા હતા. તો કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ઉત્તરના પ્રવાસે છે ત્યારે તેમણે થરામાં આવેલા વાળીનાથ મંદિરના દર્શન કર્યા હતા. વાળીનાથ મહાદેવ માલધારી સમાજ અને ભરવાડ સમાજનું પ્રતીક ગણાય છે. થરામાં પોતાના પ્રવાસ દરમિયાન રાહુલે આવેલા વાળીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના મહંતે રાહુલને બંડી સાફો અને લાકડીની ભેટ આપી હતી. રાહુલે મંદિરમાં 2000 રૂપિયા દક્ષિણા પેટે પણ
મૂક્યા હતા. કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી ઉત્તર પ્રવાસે છે ત્યારે તેમણે ડીસાના અખોલ ગામે પોતાનો કાફલો રોકાવીને વાદી પરિવારો સાથે મુલાકાત કરી હતી અને તેમની સાથે ચાની ચુસ્કી પણ મારી હતી. રાહુલે ઝૂંપડામાં વસવાટ કરતા સલાટ પરિવારોને ખબર અંતર પણ પૂછ્યા હતા અને સાથે જ ખાટલા પર બેસીને ચાર પે ચર્ચા કરી હતી. રાહુલની મુલાકાતને પગલે ઝૂંપડામાં વસતા વાદી પરિવાર ઉત્સાહમાં આવી ગયો હતો. એમ કીધું કે તમારે કશું જગ્યા જમીન છે, ઘરવાર છે, કશું નથી સાહેબ. અમે પડ્યા છે એમને, આજે પડદા જતા રહી, અમારે કશું નથી. છોકરો ચાપાઈ સગવડ કશું નથી. બેસીને ગયા કે કરવાનું, મદદ કરવાનું એમ કે પછી જતા રહી. આવ્યા તો ચા પીધી એટલે અમે કહ્યું સાહેબ અમારે કોઈ સગવડ નથી, રહેવાનું પલોટું બીજું સગવડ નથી, જમીનની સગવડ નથી, બગીચા ધંધો કરીને મોગીને ખાવ છો અને આ ઠકોણા પડ્યા ને સવારે બીજે ઠકોણે, એવી રીતે અમે દાડા કાઢો અને કોઈ વાતની સગવડ નથી. રાહુલ ગાંધી ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. આ સમયે તેમણે બનાસકાંઠા પહોંચ્યા હતા જ્યાં રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ સાથે સીધો જ સંવાદ કર્યો હતો. રાહુલે આ સમયે પીએમ મોદી, અમિત શાહ અને ભાજપના નેતાઓ પર આકરા પ્રહાર કર્યા હતા. પાલનપુરમાં રાહુલ ગાંધીએ જાહેરસભા સંબોધી હતી જ્યાં ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે 22 વર્ષમાં ફક્ત ઉદ્યોગપતિઓના જ કામ થયા, પૂર પીડિતોને હજુ સુધી 500 કરોડ મળ્યા નથી જે ભાજપના કાર્યકરોને મળ્યા છે અને નોટબંધી જીએસટીથી લાખો લોકો બેરોજગાર થયા છે, તમામ બેંક ખાતામાં 15 લાખ આવ્યા છે, મહિલાઓએ પૈસા બચાવ્યા હતા તે છીનવી લીધા હતા. દાંતામાં રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત કરવા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જ્યાં રાહુલે જણાવ્યું હતું કે હું સત્યની સાથે છું, શિવજીની પ્રતિમાની સામે રાખું છું. રાહુલ ગાંધીના આગમનને લઈને દાંતાના ગ્રામજનોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. દાંતામાં રાહુલ ગાંધીએ સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી તેમજ બાળકોને ચોકલેટ પણ આપી હતી અને બાળકો સાથે ફોટા પણ આવ્યા હતા. ઓડિશામાં રાહુલ ગાંધીએ પીએમ મોદી પર નિશાન સાધ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મોદીએ ઓડિશામાં કહ્યું હતું કે બટેટા કિલોમાં નહીં ગ્રામમાં વેચાશે, બટેટા સોનું બની જશે, ખેડૂત રૂપિયાવાળા બની જશે. મોદીજી જ્યાં પણ જાય ત્યાં વાયદાઓનો વેપાર કરે છે. આવનાર ચૂંટણીમાં મોદી ચાંદ પર ખેતીના વાયદા આપશે, ખેડૂતોને ચાંદ પર ખેતર આપીશું તેવા પણ વાયદા તેઓ કરશે. किलो में नहीं बिकेगा, ग्राम में बिकेगा. और मोदी जी की सच्चाई, गुजरात की सच्चाई, आपको आलू फेंकना पड़ता है. जहां भी वो जाते हैं कोई ना कोई वायदा कर जाते हैं. तुम्हारे यहां पर खेत बड़े छोटे हैं, तुम्हारे लिए हम खेत चांद पे लगाएंगे, तुम्हारे घर चांद पे लगेंगे, बहुत फायदा होगा और आपके बच्चे नीचे जो देखेंगे आप ऐसे करेंगे. मतलब 22 साल आप लोगों को एक के बाद एक, एक के बाद एक, एक के बाद एक, एक के बाद एक झूठ. આગળ વાત કરીએ તો વડોદરાના કરજણ વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય સતીશ પટેલ વિરોધનો ભોગ બન્યા છે. સતીશ પટેલ શામરી ગામે પ્રચાર અર્થે પહોંચ્યા હતા જ્યાં સતીશ પટેલનો સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને ધારાસભ્યોનો હુરિયો બોલાવ્યો હતો. પ્રજાના રોષને કારણે સતીશ પટેલે સ્થાન છોડી ભાગવું પડ્યું હતું. તો શામરી ગામે લોકોએ ધારાસભ્યોનો વિરોધ કર્યો હતો. સતીશ પટેલ પ્રજાના રોષનો ભોગ બન્યા છે. આપ જોઈ શકો છો આપણા ટીવી સ્ક્રીન ઉપર સતીશ પટેલ જયારે પ્રચાર કરવા ગયા ત્યારે શામરી ગામના લોકોએ તેમને ઘેરી લીધા અને પ્રજાના રોષના પગલે ધારાસભ્યને ભાગવું પડ્યું તેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. લોકોએ ધારાસભ્યોનો હુરિયો બોલાવ્યો તે પણ સ્પષ્ટ જોવા મળ્યું. તો હાલ અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા માનુ ચાવડા. માનુ જણાવશો, વડોદરાના કરજણમાં ધારાસભ્ય વિરોધનો ભોગ બન્યા છે, શું કહેવું હતું પ્રજાજનોનું?
જીગર કરજણના ધારાસભ્ય છે સતીશ પટેલ, અને એમનો અત્યારે લોક સંપર્ક ચાલી રહ્યો છે. આ લોક સંપર્કના ભાગરૂપે સામરી ગામ છે કરજણનું, ત્યાં એ ગયેલા અને ત્યાં ગામ લોકોએ વિરોધ કર્યો છે. ખાસ કરીને અત્યાર સુધીમાં ધારાસભ્ય આવ્યા નથી, જે વિકાસના કામો છે એ કર્યા નથી, અને હવે ચૂંટણી સમય છે એટલે ગામની મુલાકાતે આવે છે. આ મુદ્દાને લઈને સ્થાનિક લોકોએ એમનો હુરિયો બોલાવ્યો, એમનો વિરોધ કર્યો હતો. ગામના સામરી ગામના જે ભાગોળે સતીશ પટેલની ગાડી પહોંચી ત્યાં જ લોકોના ટોળા એકત્રિત થયા હતા, અને સતીશ પટેલ ગાડીમાંથી ઉતરે એ પહેલા જ લોકોએ એમના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી અને એમને ગામમાંથી પરત જવા માટે મજબૂર કર્યા હતા. ગામ લોકોનો જે મૂડ જોતા અને જે વિરોધ અને રોષ જોતા સતીશ પટેલ છે ગાડીમાંથી ઉતર્યા જ નતા, અને સામરી ગામમાંથી એમને પ્રચાર કર્યા વગર જ પરત ફરવું પડ્યું હતું. આમ હજી તો ટિકિટ જાહેર નથી થઈ, નામ જાહેર નથી થયું, છતાં લોકસંપર્કમાં જયલીલા ધારાસભ્યોનો આજે લોકોના વિરોધનું ભોગ બનવું પડ્યું છે. જી જીગર, બિલકુલ માનું. સમગ્ર માહિતી આપવા માટે ધન્યવાદ. તો આ રોષ અને જે રીતે પ્રજાજનોમાં આરોષી લાગણી જોવા મળી રહી છે તે જોતા સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે લોકોનું શું મંતવ્ય આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને હોઈ શકે છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપ તથા કોંગ્રેસ ઝંઝાવતી પ્રચારમાં લાગી ગયા છે. જો ભાજપની વાત કરીએ તો પ્રથમ ચરણની 89 બેઠકો માટે ભાજપે ઝંઝાવતી ચૂંટણી પ્રચારનો પ્લાન બનાવી નાખ્યો છે. ભાજપના કુલ 30 પ્રચારકો ચૂંટણી પ્રચારમાં જોડાશે. એવી પણ શક્યતા છે કે એક દિવસની અંદર 3-3 વિધાનસભા બેઠકોનો ઝંઝાવતી પ્રચાર કરવામાં આવશે. આ સમગ્ર જવાબદારી ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવને સોંપવામાં આવી છે. અમારી સાથે જોડાઈ ગયા સંવાદદાતા મેહુલ દેસાઈ. મેહુલ, જણાવશો ગુજરાત વિધાનસભાની ચૂંટણી જયારે નજીક આવી છે ત્યારે આગામી સમયમાં ઝંઝાવતી પ્રચાર માટે ભાજપે તૈયારીઓ શરૂ કરી છે, શું પ્લાન ભાજપ કરી રહી છે આગામી સમય માટે? બિલકુલ, જીગર સાથેની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી જે પોતાના પ્રચાર માટે અત્યારે હાલ પૂરતી તૈયારી રાખી રહી છે. ખાસ કરીને જો સૂત્રોનું માનીએ તો લગભગ નવેમ્બરના અંતમાં 30 જેટલા જે પ્રચારકો છે પ્રચાર માટે જોડાશે ગુજરાતની અંદર. ખાસ કરીને ગુજરાત વિધાનસભાની ચૂંટણી પર નજર કરીએ તો 2 તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. બની શકે છે કે જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે તબક્કાવાર જે ચૂંટણી છે એ ચૂંટણીની પ્રચાર જે છે કરવામાં આવશે, અને આ માટે પૂરતી તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. જી ઠીક છે, બિલકુલ, સમગ્ર માહિતી આપવા માટે ધન્યવાદ. તો આજે ગુજરાતમાં હાલ સમય થઈ ગયો છે બ્રેક બાદ સ્વાગત છે આજે ગુજરાતમાં. આગળ વાત કરીએ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર માટે આવેલા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે આજે ગાંધીનગરના શક્તિ કેન્દ્રની મુલાકાત લીધી હતી. અમિત શાહે શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું, તો સાથે મતદાર યાદીના પેજ ઇન્ચાર્જને ચૂંટણીમાં કેવી રીતે કામ કરવું તે અંગેનું પણ માર્ગદર્શન આપ્યું હતું. દરેકે દરેક બુથ જીતીને ભારતીય જનતા પાર્ટીના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, એ ચૂંટણીને 1 મહિનો અને 2 દિવસ બાકી છે ત્યારે એ દરેક બુથની અંદર ઓછામાં ઓછો 4-5 વખત એ પોતે વ્યક્તિગત જઈ શકે. જે આયોજન કર્યું છે પેજ પ્રમુખ પણ એ રીતે 4-5 વખત એ પરિવાર સાથેનો સંપર્ક કરી શકે એ પ્રકારેની એક કાર્ય યોજના બનાવવામાં આવી છે. હાર્દિક પટેલે પોતાના સાથીઓ વિશે મોટું નિવેદન કર્યું છે. હાર્દિક પટેલની આજે માંડવીમાં સભા છે. હાર્દિક અમદાવાદથી ભુજ જવા નીકળ્યો ત્યારે જાતે ડ્રાઇવિંગ કરતો તેનો એક વિડીયો સામે આવ્યો છે. હાર્દિકે વિડીયોમાં નિવેદન કર્યું કે મને એવા ન્યૂઝ મળ્યા છે કે કેટલાક પાસ કન્વીનર્સ જે મારા અંગત છે તે ભાજપના સંપર્કમાં છે. હાર્દિક તેના સાથીઓને વિડીયોમાં હિંમત નહીં હારવાની પણ સલાહ આપી રહ્યો છે. પાટીદાર અનામત આંદોલન સમિતિના 2 કન્વીનર્સ વરુણ પટેલ અને રેશવા પટેલ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને વધુ લોકો ભાજપના સંપર્કમાં હોવાનું હાર્દિક કહી રહ્યો છે. ઘણા બધા હજુ અમુક કન્વીનરો જે અમારી સાથે છે એ લોકો ભારતીય જનતા પાર્ટીના અમુક લોકો સાથે સંપર્કમાં છે એવા ન્યૂઝ મને આજ મળ્યા. હું એટલું જ કહેવા માંગીશ કે હિંમતનો અર્થ હજુ મજબૂતાઈથી લડવા માંગીએ છીએ. અમુક લોકો ભાજપને જીતાડવા માટે અંગત લોકો અમારા જ અંગત લોકો અપક્ષમાં ઉભા રહેવાના છે અને ભાજપને જીતાડવાનો પ્રયાસ પણ કરશે. લોકોએ સોદા કર્યા છે કેમ કે હવેનું જે પ્લાનિંગ છે ભારતીય જનતા પાર્ટીનું એ ખેસ પહેરાવાનું નથી પણ આંદોલનની અંદર રહીને આંદોલન તોડવાનું બહુ મોટું પ્લાનિંગ ચાલી રહ્યું છે. કોઈ વિશ્વાસ અમને બધા લોકો ઉપર છે, બહુ ચિંતા નહીં કરવાની. બોલો હનુમાનજી મહારાજ કી જય.
પાસ કન્વીનર હાર્દિક પટેલે કચ્છ ખાતે નિવેદન કર્યું હતું કે અનામત અમારો પ્રાથમિક મુદ્દો છે. કોંગ્રેસ સમર્થન આપવા અંગે કોઈ નિર્ણય લેવાયો નથી. કોંગ્રેસ પાસે પણ અમારી પ્રથમ માંગ અનામત જ છે. ચૂંટણીમાં ભાજપને હરાવવું અમારું લક્ષ્ય છે. સ્પષ્ટ કહ્યું છે કે અનામત એ અમારો પ્રાથમિક મુદ્દો છે. અનામત જો જેતી સરકાર નહીં આપે તો અમે લડાઈ વધુ મજબૂત બનાવીશું પણ ભાજપને હરાવીશું. તો કોંગ્રેસ માટે આપને શું કહેવું છે? કોંગ્રેસ પાર્ટી નક્કી કરશે. કોંગ્રેસ પાર્ટી લોકોના હિતની કે જનતાના હિતની વાત કરશે તો લોકો એને સ્વીકારશે. પાટીદાર હિતની વાત છે. પાટીદાર સમાજ અને ગુજરાતના તમામ સમાજના લોકો લડાઈમાં સાથી છે. અમને ભરોસો છે કે તમામ સમાજનું હિત થશે તો સારું થશે. મોરબી બાસ ટીમે કોંગ્રેસ સામે મોરચો માંડ્યો છે. મોરબી જિલ્લાની ત્રણ બેઠકોમાંથી એક બેઠક પર મોરબી બાસના સભ્યોને ટિકિટ આપવાની માંગ સાથે કોંગ્રેસ વિરુદ્ધ મોરચો માંડ્યો છે. મોરબી બાસ ટીમે માંગણી કરી છે કે ત્રણ બેઠકોમાંથી એક બેઠક પર મનોજ પનારા અને ટંકારામાંથી મનોજ રાજકોટિયા માટે ટિકિટની માંગણી કરવામાં આવી છે. સાથે ચીમકી આપવામાં આવી છે કે જો ટિકિટ નહીં આપવામાં આવે તો કોંગ્રેસ અને ભાજપ બંનેને સાફ કરી દેવામાં આવશે. ફર્સ્ટ પ્રાયોરિટી મનોજભાઈની છે. મોરબી ટંકારાની સીટ માટે જો અહીંયા ટિકિટ ન મળતી હોય અને સમીકરણો કાંઈ આડા અવડા થતા હોય તો સેકન્ડ પ્રાયોરિટી અમારી ટંકારામાં મહેશભાઈ રાજકોટિયાની છે, જે પૂર્વ પાસ કન્વીનર હતા. ટીમમાંથી જો એક પણ કેન્ડિડેટને ટિકિટ વિરોધ પક્ષમાંથી નહીં આપવામાં આવે તો મોરબી પાસ ટીમ અપક્ષ ઉમેદવાર પાસમાંથી ગોતે અથવા તો સામાજિક અન્ય સમીકરણો ઊભા કરીને અન્ય સમાજના ઊભા કરી અને એને સપોર્ટ આપી અને અમે કોઈ પણ સંજોગોમાં ભાજપ અને કોંગ્રેસ બંનેનો વિદાય સમારંભ કરશું. મોરબી જિલ્લાની ત્રણ સીટમાંથી એક સીટની માંગ કરવામાં હાલ તો આવી છે. કોંગ્રેસ જિલ્લાની ત્રણમાંથી એક ટિકિટ પાસને આપે તેવી વાત કરવામાં આવી છે. તો ઠારડીયા રાજપૂત સમાજ સાથે ભાજપના જીતુ વાઘાણીના સમાધાનના મુદ્દે ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે પ્રેમ ભર્યા વાતાવરણમાં અને અમિત શાહની ઉપસ્થિતિમાં સમાધાન થયું છે. સમાજ જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને રહેશે એવો સમાજના લોકોએ પણ અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં અને જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં એમણે વિશ્વાસ આપ્યો છે. એટલે એક સારા વાતાવરણ, પ્રેમ અને વિશ્વાસના વાતાવરણમાં સમાધાન થયું છે. માફા માફી કે એવી કોઈ વિષય નથી થયો. જ્યારે વિશ્વાસનું વાતાવરણ હોય, જ્યારે એકબીજાની ગેરસમજ દૂર થઈ હોય ત્યારે સારા વાતાવરણમાં સમાધાન થયું છે. તો આ મુદ્દે જશાભાઈ બારડે શું કહ્યું, ચાલો એ પણ સાંભળી લઈએ. બધા સાથે મળી અને ચર્ચાઓ કરી. ચર્ચા કર્યા પછી એક વાતનો નિચોડ આવ્યો કે નાની મોટી જે ગેરસમજ છે એ આપણે દૂર કરીએ અને આ જે આ આંદોલનને માથાકૂટો છે એ આપણે સમાપ્ત કરીએ. એટલે બધા સર્વસંમતિથી સંમત થયા અને સંમત સાથે કોઈ પણ જાતનો રાગ દ્વેષ રાખ્યા વગર આ સમાધાન ફાઇનલ કર્યું. ગાંધીનગરમાં રાજપૂત સમાજનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો સંમેલનમાં જોડાયા હતા. રાજપૂત સમાજની મહિલાઓ પણ સંમેલનમાં જોડાઈ હતી. રાજપૂત સમાજની સરકારને ચીમકી ઉચ્ચારી હતી. રાજપૂત સમાજના અગ્રણી રમજુભાઈએ જણાવ્યું હતું કે પદ્માવતી ફિલ્મ ભારતમાં પ્રસારિત ન કરવામાં આવે. ગુજરાતના રાજપૂતો ભેગા થશે તો ભૂકંપ આવશે. વીએસપીના પ્રવીણ તુગડિયાએ રાજપૂત સમાજને સમર્થન જાહેર કર્યું છે. પદ્માવતી ફિલ્મ પાકિસ્તાનમાં જઈને પ્રસારિત કરો તેમ તેમણે જણાવ્યું હતું. આજે ગુજરાતમાં સમાચારના અંતમાં નજર કરીશું વીટીવી 25 પર. બનાસકાંઠાના વાડીનાથ મંદિરમાં રાહુલ ગાંધીએ કરી પૂજા અર્ચના. દક્ષિણ સ્વરૂપે મહંતની યાદીમાં મૂક્યા ₹2000. ડીસામાં સભા સંબોધ્યા બાદ વાદી પરિવારને મળ્યા રાહુલ ગાંધી. ઝુંપડપટ્ટીમાં પીધી ચા. ડીસામાં રાહુલ ગાંધીએ પીએમ મોદી પર સાધ્યું નિશાન. કહ્યું પીએમ આવશે અને કહેશે ચંદ્ર પર આગામી દિવસોમાં કરીશું ખેતી. પાટણમાં રાહુલ ગાંધીના આગમન પૂર્વે તંત્ર દ્વારા તૈયારીઓ કરાઈ પૂર્ણ, તો સુરક્ષા વ્યવસ્થા પણ
છે સજ્જ. રાહુલ ગાંધી અંબાજીમાં આઈટી સેલના કાર્યકરો સાથે કર્યો સંવાદ, કહ્યું પીએમ મોદીની જેમ મન ફાવે તેવું નહીં બોલે કોંગ્રેસ. હવે અલ્પેશ ઠાકોર પણ કોંગ્રેસના નેજા હેઠળ ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે. 15 નવેમ્બરના રોજ યુવા શક્તિનું કર્યું આયોજન, 152 કિલોમીટર લાંબા રોડ શોમાં કરશે શક્તિ પ્રદર્શન. પ્રવીણ રામ રાહુલ ગાંધી સાથે કરશે મુલાકાત, ફિક્સ પગારદાર કોન્ટ્રાક્ટ કર્મચારી સહિત અનેક મુદ્દે કરશે ચર્ચા. કેટલાક પાસ કન્વીનર્સ છે ભાજપના સંપર્કમાં, હાર્દિક પટેલનો સાથી પાસ કન્વીનર્સ પર પ્રહાર કરતા વીડિયો આવ્યો સામે. કચ્છમાં હાર્દિક પટેલ વિરુદ્ધ લાગ્યા પોસ્ટર, હાર્દિકને ગણાવ્યો કોંગ્રેસનો એજન્ટ. આવતીકાલે સરગાસર ફાર્મ ખાતે અનામત મુદ્દે પાસકોર કમિટીની યોજાશે બેઠક, કોંગ્રેસે સમર્થન આપવું કે નહીં તે મુદ્દે થશે ચર્ચા, બેઠકમાં હાર્દિક રહેશે હાજર. બોટાદમાં પાસ કાર્યકરોની કોંગ્રેસે ચેતવણી, કહ્યું આગામી ઉમેદવારોને ટિકિટ આપશો તો કરીશું વિરોધ. પાલનપુરમાં શક્તિસિંહ ગોહિલના ભાજપ પર પ્રહાર, કહ્યું ફેક કોલ આવે તો કરો એફઆઈઆર, ભ્રષ્ટાચાર કરવાને ભાજપ માને છે રોજગારી. પ્રકાશ જાવડેકરે કોંગ્રેસે ગણાવી પાગલ, ચાંદલોડિયા ડોર ટુ ડોર પ્રચાર કાર્યક્રમમાં આપ્યું નિવેદન. ગાંધીનગરમાં શક્તિ કેન્દ્રની બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ રહ્યા ઉપસ્થિત, કાર્યકરોને આપ્યું માર્ગદર્શન. જીતુ વાઘાણી અને દાનસિંહ મોરી વચ્ચે જમીન વિવાદની ગેરસમજના મુદ્દે થયું સમાધાન, કાનભાઈ ગોહિલ અને દાનસિંહ મોરીએ કર્યો આવકાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીના સુખડામાં કરી મહાસંપર્ક યાત્રા, કાશ્મીરમાંથી કરણ 370 દૂર કરવાનું આપ્યું નિવેદન. ગાંધીનગર અને સુરતમાં પદ્માવતી ફિલ્મનો વિરોધ, પ્રણય સિન્હાના સુરતમાં યોજી વિશાળ રેલી. આજે ગુજરાતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો વીટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.